વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ। આજના વિડીયોમાં આપણે ફૂલ લોંગ ફ્રન્ટ ઓપન કુર્તીનું સ્ટિચિંગ જોઈશું અને આજના વિડીયોમાં આપણે આજે દોરી પાઇપિંગ બનાવી છે તે ખૂબ જ ઝડપથી અને આટલી ફિનિશિંગ વાળી કેવી રીતે બનાવી શકાય તે પણ જોઈશું। આ ફ્રન્ટ ઓપન દોરી પાઇપિંગ કટિંગનો વિડીયો આગળ આપેલો છે અને સ્લીવ કટિંગનો વિડીયો પણ આગળ આપેલો છે। જે તમે હજી સુધી ન જોયો હોય તો પહેલા તે જોઈ લેજો જેથી તમે સ્ટિચિંગ પણ વ્યવસ્થિત રીતે સમજી શકો। આ કુર્તીમાં આપણે ઉપરના પાર્ટમાં અસ્તર લગાવેલું છે અને નીચે ઘેરમાં નથી લગાવ્યું। અસ્તર જોઈન્ટ કરતી વખતે શું ધ્યાનમાં રાખવાથી ખૂબ ઝડપથી અને ક્રીજ વિનાનું જોઈન્ટ કરી શકાય તે પણ જોઈશું। હવે આપણે કુર્તીનું સ્ટિચિંગ શરૂ કરીશું। ફ્રન્ટના જે આપણે બે અલગ અલગ ભાગ કટિંગ કર્યા હતા તેને આવી રીતે રાખી અને તેની ઉપર અસ્તર રાખી દઈશું। તે બંને પાર્ટ સામસામે આવે એ રીતે રેડી કરી લેવાના। જ્યારે આ અસ્તર વાળું બનાવવાનું હોય ત્યારે નીચેનું કાપડ ખસી જાય એવું હોય ત્યારે આવી રીતે પિન કરી અને પછી સિલાઈ લગાવવાની, જેથી તમે ફટાફટ સિલાઈ લગાવી શકશો અને નીચેની સાઈડ ક્રીઝ પણ નહીં આવે। આવી રીતે બંને પાર્ટમાં પિન કરી અને રેડી કરી લેવાના અને પછી ચારે બાજુ સિલાઈ લગાવી લઈશું। અને આપણે આ દોરી પાઇપિંગ રેડી કરી છે તે ક્યાં અને કેવી રીતે લગાવવાની તે આગળ જોઈશું। તો તમે જોઈ શકો છો પિન લગાવી અને સિલાઈ કરવાથી એકદમ ક્રીઝ વિના અસ્તર જોઈન્ટ કરી શકાશે। હવે જે એક્સ્ટ્રા કાપડ છે બધી બાજુ તે કટિંગ કરી લઈશું। ફ્રન્ટના જે રીતે બંને પાર્ટ અસ્તર લગાવીને રેડી કર્યા તે જ રીતે બેક પણ રેડી કરી લઈશું। હવે ફ્રન્ટ ઓપન કુર્તી બનાવવાની છે એટલા માટે જે નીચેનો ઘેર આપણે કટિંગ કર્યો હતો તેને અહીંયા સેન્ટરમાંથી આવી રીતે ફોલ્ડ કરી અને અહીંયા સેન્ટરમાંથી કટ કરી લઈશું। હવે ઉપરનો ભાગ જે રેડી કર્યો છે તેની જોડે નીચેના ભાગનો ઘેર રેડી કરીશું। આપણે નીચેના ભાગમાં અસ્તર નથી નાખવાનું એટલે અત્યારે એમ જ લગાવી લઈશું। અહીંયાથી શરૂ કરી અને પૂરામાં આવી રીતે એક જ સરખી પ્લીટ્સ લેતું જવાનું અને અહીંયા સુધી જોઈન્ટ કરી લઈશું। તો તમે જોઈ શકો છો એક જ સરખી પ્લેટ્સ લઈ અને આવી રીતે ઘેર જોઈન્ટ કરી લીધું છે। આ જ રીતે સામેની સાઈડ પણ રેડી કરી લઈશું। હવે જે આપણે આ દોરીવાળી પાઇપિંગ રેડી કરી હતી તેને મેં એક સાઈડથી ફોલ્ડ કરી દીધી છે। આવી રીતે એક સાઈડથી ફોલ્ડ કરીને રેડી કરી લીધી છે। હવે જે પાઇપિંગ રેડી કરી છે તેની આ બહારની સાઈડ છે અને આ અંદરની સાઈડ છે। તો આને આવી રીતે કુર્તી ઉપર લગાવતા જશું અને એકદમ દોરીની નજીકથી સિલાઈ લગાવીશું। પૂરામાં છેક નીચે સુધી લગાવી લઈશું। બંને સાઈડ આવી રીતે દોરી લગાવી લીધા પછી હવે આ જે બ્લેક પાઇપિંગ વાળો ભાગ છે તેને આવી રીતે અંદરની સાઈડ પલટાવી લેવાનો અને અહીંયા એક દાંતીની સિલાઈ પૂરામાં લગાવી લેવાની। તો તમે જોઈ શકો છો કેટલી સરસ પાઇપિંગ બનીને રેડી થઈ છે। તમે જ્યારે આ પાઇપિંગ બનાવો ત્યારે પણ આ સિંગલ દાંતીનો ઉપયોગ કરવાનો અને પાઇપિંગને કુર્તી જોડે જોઈન્ટ કરો ત્યારે પણ આ જ દાંતીનો ઉપયોગ કરી લગાવશો તો તમે પણ આવી સરસ પાઇપિંગ બનાવી શકશો। આ કુર્તીને આપણે ફ્રન્ટ ઓપન રાખવાની છે પણ ઘેરથી નીચે 8-10 ઇંચ સુધી બેક કરીશું એટલા માટે એક પટ્ટી રેડી કરીશું। પહેલા પટ્ટીની લંબાઈ આવી રીતે અહીંયા સુધી લઈ અને 25 ઇંચ લેશું। ત્યાં સુધી આ જે મેઇન ફેબ્રિક છે તેની પટ્ટી રેડી કરીશું। હવે જે રેડી કરેલી પટ્ટી છે તેને આવી રીતે નેકથી શરૂ કરી અને જેટલી લંબાઈ આપણે રાખવાની છે તે જ પ્રમાણે રેડી કરી છે તે પ્રમાણે અહીંયા સુધી સિલાઈ લગાવી લેશું। આગળના ભાગમાં આટલું રેડી કરી લીધા પછી નેક પછી બનાવીશું। પહેલા આપણે પાછળના ભાગમાં નેક રેડી કરીશું અને આગળ નેકમાં શું કરવાનું છે તે પછી જોઈશું। પાછળનો ભાગ આ રીતે પ્લીટ્સ લઈ અને રેડી કરી લીધો છે। હવે નેક રેડી કરવા માટે આ રીતે ક્રોસ પટ્ટી કટિંગ કરી છે જેને મેં ડબલ ફોલ્ડમાં ફોલ્ડ કરી લીધી છે। હવે અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી લગાવી લઈશું। ક્રોસ પટ્ટી છે છતાં પણ આવી રીતે 2-3 જગ્યાએ પ્લીટ્સ લીધી છે જેથી ફિનિશિંગ વધારે સારું આવે। હવે સિલાઈ કર્યા પછી આવી રીતે પૂરા નેકમાં કટ લગાવી લઈશું। હવે આ લગાવેલી પટ્ટીને આવી રીતે ફોલ્ડ કરી અને અહીંયા પટ્ટી ઉપર સિલાઈ આવે એ જ રીતે ધારી મશીન લગાવી લઈશું। પાછળના ભાગમાં આટલું થઈ ગયા પછી આ પટ્ટીને હવે ફોલ્ડ નથી કરવાની તે પછી કરીશું। આના પહેલા ફ્રન્ટ પાર્ટમાં આપણે પાઇપિંગ બનાવવાની છે તે બનાવી લઈશું। પાઇપિંગ ફ્રન્ટ પાર્ટના નેકમાં બનાવવાની છે એટલા માટે આ ક્રોસ પટ્ટી કટિંગ કરી છે। જ્યારે તમારે સીધી પાઇપિંગ બનાવવાની હોય ત્યારે આવી રીતે સીધી કાપડ કટિંગ કરી શકો, સીધું કાપડ કટિંગ કરી શકો છો, પણ જ્યારે રાઉન્ડમાં પાઇપિંગ બનાવવાની હોય ત્યારે ક્રોસ પટ્ટી કટિંગ કરવાની। જ્યારે ક્રોસ પટ્ટી કટિંગ કરી હોય ત્યારે તેને આવી રીતે જોઈન્ટ પણ ક્રોસ જ કરવાની। સૌપ્રથમ આને ત્રણેયને જોઈન્ટ કરી અને દોરી પાઇપિંગ રેડી કરી લઈશું। આવી રીતે અહીંયા સિલાઈ લગાવી લઈશું। પણ અત્યારે આપણે જોઈન્ટ નથી કરી રહ્યા, એક નેકમાં એક પટ્ટી આવી જાય છે એટલે સિંગલ પાઇપિંગ બનાવીશું। બે અલગ અલગ પાઇપિંગ બનાવીશું। નેકમાં આવી રીતે પાઇપિંગ લગાવી અને રેડી કરી લીધું છે। હવે શોલ્ડર જોઈન્ટ કરી લઈશું। શોલ્ડર આપણે અલગ રીતે જોઈન્ટ કરવાના છે તે જે તમે ધ્યાનથી જોજો। પાછળના ભાગમાં જે આપણે એક સિલાઈ બાકી રાખી હતી તે આટલા માટે રાખી હતી। અહીં પાછળ આગળના શોલ્ડર આવી રીતે પટ્ટી બહાર રહે તે રીતે રાખી અને પહેલા અહીંયાથી અહીંયા સુધી સિલાઈ લગાવી લઈશું।
ત્યારે આપણે સિંગલ સિલાઈ લગાવી છે. હવે જ્યારે બીજી સિલાઈ લગાવે ત્યારે આ જે પટ્ટી છે પાછળના નેકની એ આવી રીતે ફોલ્ડ કરી અને પછી લગાવવાની. બીજી સિલાઈ લગાવી લીધા પછી આવી રીતે બનશે. હવે આને આવી રીતે રાઈટ સાઈડ ફોલ્ડ કરવાથી આટલું ફિનિશિંગ વાળું નેક રેડી થશે. બંને સાઈડ એ રીતે કરી લીધા પછી હવે જે પાછળની પટ્ટી છે તેને આવી રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી અને એક દાંતીની માર્જિન રાખી અને પૂરામાં સિલાઈ લગાવી લઈશું. આવી રીતે શોલ્ડર જોઈન્ટ કરવાથી ખૂબ જ ફિનિશિંગ સાથે નેક રેડી થાય છે. હવે આ સ્લીવ રેડી કરેલી છે બોટમમાં પાઇપિંગ બનાવીને, અને ફૂલ સ્લીવનો કટિંગનો વિડીયો આગળ આપેલો છે, જે તમે હજી સુધી ન જોયો હોય તો જોઈ લેજો. અત્યારે આપણે પફ સ્લીવ બનાવવાની છે એટલે ઉપરની સાઈડ પ્લીટ્સ આવશે. સ્લીવનો જે સેન્ટર કટ છે તે શોલ્ડરના જોઈન્ટ જોડે આવે એ રીતે રાખી અને અહીંયાથી અહીંયા સુધી સ્લીવ લગાવી લેવાની, અને વચ્ચેનું જે એક્સ્ટ્રા કાપડ છે તેની અહીંયા પ્લીટ્સ લેશું. સ્લીવ બંને સાઈડ લગાવી લીધા પછી તેનો લુક આવો આવે છે. અને જો તમને આ સ્લીવ ડિઝાઇન પસંદ હોય તો તેનો કટિંગ અને સ્ટિચિંગ બંને વિડીયો આગળ આપેલો છે. હવે આટલું રેડી થઈ ગયા પછી આપણે જે ફ્રન્ટ ઓપન બનાવ્યું છે તે ઉપરની સાઈડ 2 હૂક આવે તેટલું ઓપન રાખવાનું, અને જ્યાં સુધી આપણે આ પટ્ટી લગાવીને રેડી કર્યું છે ત્યાં સુધી સિલાઈ લગાવી લઈશું. તેના માટે સૌપ્રથમ પિન લગાવી અને રેડી કરી લઈશું, જેથી જે આ જોઈન્ટ છે તે ઉપર નીચે ન આવે. પૂરી કુર્તી આવી રીતે રેડી થઈ ગયા પછી હવે સાઈડ ફિટિંગ કરી લઈશું. સ્લીવમાં 1.5 ઇંચનું માર્જિન લઈશું, અહીંયા પણ 1.5 ઇંચ લઈશું અને કમરમાં પણ 1.5 ઇંચ લઈશું. નીચેની સાઈડ આપણે સ્લીટ નથી બનાવવાની એટલે અહીંયાથી ક્રોસ લેતા જઈ અને પૂરા નીચે સુધી ફિટિંગ કરી લઈશું. પૂરી કુર્તી રેડી કરી લીધા પછી આવો લુક આવે છે. હવે બોટમ સાઈડ આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને પૂરા રાઉન્ડમાં સિલાઈ લગાવી લઈશું. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર પણ કરી દેજો. તો આવી જ નવી ડિઝાઇન સાથે ફરી મળીશું. થેન્ક યુ.